भचाउ खाते थी गुम थनार महिलानी हत्यानो भेद उकेली आरोपीओने पूर्व कच्छ जिला पोलीसे पकड़ी पाड्या जे अनुसंधाने पत्रकार परिषद योजाई। बचाउमां एकलવાયુ જીવન જીવતી વૃદ્ધ મહિલાની હત્યા બાદ બંધ દુકાનમાં રખાયેલી ટ્રોલીમાંથી મળેલી લાશના બનાવમાં પોલીસે નજીકના વૂંધણા ગામના 21 અને 22 વર્ષના પ્રેમી યુગલની ધરપકડ કરી છે। જે અનુસંધાને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની અધ્યક્ષતામાં પોલીસ અધિક્ષક કચેરીએ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું। આ પત્રકાર પરિષદમાં પોલીસ વડા દ્વારા પત્રકારોને સમગ્ર બનાવની હકીકત જણાવતા કહેવામાં આવ્યું હતું કે ભચાઉના પોષ વિસ્તાર ગણાતા માંડવીવાસમાં એકલા રહેતા 87 વર્ષીય જેઠીબેન આણંદજીભાઈ ગાલા શુક્રવારે વહેલી સવારે ભેદી રીતે ગાયબ થઈ ગયા હતા। તેમનું ઘર ખુલ્લું હતું, ઘરમાં કોઈ ચોરી કે લૂંટ થઈ ન હતી। નજીકમાં રહેતા પાડોશીના સીસીટીવી કેમેરા ચેક કરતા જેઠીબેનના ઘરમાંથી અજાણ્યો યુવક ટ્રોલી બેગ ખેંચીને બહાર જતો હોવાના દ્રશ્યો દેખાતા પોલીસ સતર્ક થઈ ગઈ હતી। પોલીસે વિવિધ 10 જેટલી ટીમ બનાવી ગહન રીતે શહેરભરમાં પથરાયેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરવાનું શરૂ કર્યું હતું। શનિવારે સાંજે પોલીસને બાતમી મળી કે કસ્ટમ 4 રસ્તાથી લાયન્સનગર તરફ જતા ઢાળ પર આવેલા વિશાલ કોમ્પ્લેક્સની દુકાન નંબર 19માં બહાર તાળું લટકે છે, પરંતુ અંદરથી વહી રહેલો લોહીનો રેલો શટર બહાર આવ્યો છે। દુકાનનો ઉપયોગ ઓફિસ તરીકે થતો હતો। પોલીસે સ્થળ પર દોડી જઈ દુકાન માલિકને જાણ કરતા તેણે કહ્યું કે તાળાની ચાવી તેના પુત્ર પાસે છે અને હાલ તેનો સંપર્ક થતો નથી। દુકાન માલિકે તેના ભાઈને મોકલી આપ્યો હતો અને તેની હાજરીમાં તાળા તોડી અંદર પ્રવેશ કરતા પોલીસ ચોંકી ઉઠી હતી, કારણ કે જે યુવક લાપતા જેઠીબાઈના ઘર પાસેથી ટ્રોલી બેગ લઈને જઈ રહ્યો હતો તે ટ્રોલી બેગ અંદર પડી હતી। લોહી પણ બેગમાંથી બહાર નીકળ્યું હતું। પોલીસે બેગ ખોલતા જ અંદરથી જેઠીબેનનો મૃતદેહ મળી આવ્યો હતો। પોલીસે તપાસ કરતા સ્પષ્ટ થયું હતું કે દુકાન માલિકનું 21 વર્ષીય પુત્ર રાજુ ગણેશાભાઈ છાંગા આહિરે જ આ બેગ દુકાનમાં મૂકી ગયો હતો। પોલીસે રાજુને રાઉન્ડઅપ કરી પૂછપરછ કરતા ઘૃણાસ્પદ હત્યાકાંડનો પર્દાફાશ થયો હતો। વધુમાં પોલીસ વડાએ જણાવ્યું હતું કે ચર્મરોગથી પીડિત રાજુના લગ્ન થતા ન હતા। તે દરમિયાન તેની નજીકમાં રહેતી 22 વર્ષીય કૌટુંબિક બહેન રાધિકા વેરશીભાઈ છાંગા સાથે 1.5 વર્ષથી પ્રેમ સંબંધ બંધાયો હતો। બંને જણ એક જ ગોત્રના અને સગામાં હોય સામાજિક રાહે લગ્ન શક્ય ન હતા। કદાચ બેઉ નાસી જાય તો પણ પરિવારજનો ગમે તે રીતે પકડી લાવે તેવી શક્યતા હતી, જેથી બેઉ જણે કાયમ માટે એકમેકના થવા આ દુનિયામાંથી કોઈ એકને કાયમ માટે ઉપર પહોંચાડી દેવાનો ખોફનાક પ્લાન ઘડ્યો હતો। રાજુ અને રાધિકાએ એવું વિચાર્યું હતું કે જો યુવાન સ્ત્રીની હાઈટ બોડીના હાડકા મળી જાય તો તેને બાળી નાખીએ, પછી એમ જાહેર કરી દઈએ કે મરણ જનાર રાધિકા છે। બાદમાં બેઉ જણ કાયમ માટે ભચાઉ છોડીને વિદેશ જતા રહે। આ માટે રાજુ અને રાધિકાએ ગુરુવારે રાત્રે સામખિયાળી હાઈવે પર આવેલા સુન્ની મુસ્લિમ કબ્રસ્તાનમાં એક કબર ખોદી માનવ હાડકા શોધવા પ્રયાસ કરેલો, પરંતુ તેને સફળતા મળી ન હતી। પ્રથમ પ્લાનમાં સફળતા ન મળતા બેઉ જણે બીજો પ્લાન અમલમાં મૂકેલો। આ પ્લાન અંતર્ગત તેમણે રાધિકાની હાઈટની એકલી રહેતી સ્ત્રીને નિશાન બનાવી તેને મારી નાખી લાશને રાધિકાના કપડાં તથા ઘરેણા પહેરાવી બાળી નાખવાનું આયોજન કરેલું। એકલી સ્ત્રીને શોધવા માટે તેમણે ભાડાનું મકાન શોધવાના બહાને માંડવીવાસમાં રેકી કરેલી અને તેમના ધ્યાને એકલવાયુ જીવન જીવતા જેઠીબેન આવી ગયા હતા। પ્લાન મુજબ રાજુ રાત્રે બેગ લઈને જેઠીબેનના ઘેર ગયો હતો। દુકાનમાં ટ્રોલી બેગ મૂકીને રાજુએ નિરાંતે પાછળથી આવી પ્લાન મુજબ જેઠીબેનની લાશને રાધિકાના વસ્ત્રો પહેરાવવાનું નક્કી કરેલું, પરંતુ તે તેમાં સફળ ન થયો કારણ કે જેઠીબેન ગુમ થયા હોવાની બાબતે હોબાળો મચી ગયેલો અને ઠેર ઠેર પોલીસે તપાસ શરૂ કરતા તે ડરી ગયો હતો। જેઠીબેન ગુમ થયા તે ઘટનાને ગંભીરતાથી લઈ આઈજી મોથલિયાની સૂચના અને માર્ગદર્શન તળે એસપી સાગર બાગમાર અને ડીવાયએસપી સાગર સાંભળાએ બચાઉ પોલીસ ઉપરાંત એલસીબી એસઓજી સામખિયાળી આડેસર પોલીસ મથકના પીએસઆઈ અને સ્ટાફની અલગ અલગ 10 ટીમ બનાવી ગહન તપાસ શરૂ કરાવી હતી। પોલીસે 170થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરી 2000 કલાકથી વધુ ફૂટેજનું બેકઅપ લઈ તેનું એનાલિસિસ કરેલું। સીસીટીવી સાથે ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સ પણ શરૂ કરી દેવાયેલું। સમગ્ર હત્યાકાંડમાં જેઠીબેનના પડોશીનો સીસીટીવી કેમેરા ખૂબ ઉપયોગી બની રહ્યો હોય પોલીસ તરફથી તેમને પુરસ્કાર રૂપે 5000 રૂપિયા આપવાની જાહેરાત કરાઈ હતી। રાજુ અને રાધિકાની હાલ ધરપકડ કરી લેવાઈ છે। પોલીસ અધિક્ષક સાગર બાગમારે આ કામગીરી બદલ સાગર સાંભળા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક બચાવ વિભાગ એનએન ચુડાસમા, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી એસઓજી પૂર્વ કચ્છ ગાંધીધામ, એસજી ખાંભલા પોલીસ ઇન્સ્પેક્ટર, ડીજે ચાલા તથા કેબી તરાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સર્વેલન્સ સ્ટાફ ભચાઉ પોલીસ સ્ટેશન, બીજી રાવલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર, આડેસર પોલીસ સ્ટેશન, વીઆર પટેલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામખિયાળી પોલીસ સ્ટેશન અને મદદનીશ સર્વે પોલીસને અભિનંદન પાઠવ્યા હતા। રિપોર્ટ બાય ભારતી માખીજાણી, ગાંધીધામ।
कच्छ जिल्लाना भचाउ शहर खाते बे दिवस पहला एक बनाव बनेल हतो, जेमा भचाउ पुलिस स्टेशन ना अधिकारी अने स्टाफ ने सवारना समय में एक जाहेरात थई कि भचाउ शहर ना मांडवी चौक खाते जे एक रहवासी मकान छे त्यां एक वृद्ध महिला जे छे ए गुम थई छे। जेम जाहेरात थई तात्कालिक पुलिस त्यां पहोंची अने महिलानी बाबत में तपास चालू करी। जे महिला बहन छे एमनी उमर जे छे 85 वर्ष जेटली छे अने एमनू जे नाम छे जेठीबेन, वाइफ ऑफ आनंदजी भाई गाला। अने ए त्यां मांडवी चौक में जे एमनू मकान छे त्यां घणा वर्षोथी एकला रहे छे। एमना बधी फेमिली जे छे ए बधा मुंबई रहीने त्यां धंधो करे छे। बनावनी गंभीरता जोईने अने जे घरनी स्थिति जोई, स्थळ जोयो ए प्रमाणे त्यां कोई फोर्स करेल होय तेवी कोई वस्तु नहीं हती અને કોઈ ત્યાં વસ્તુ પણ વેરવિખેર થઈ નહીં હતી, એટલે પોલીસને જે શંકા ગઈ એ આધારે આજુબાજુની અલગ અલગ જગ્યાઓની શોધખોળ પોલીસે ચાલુ કરી। અને પછી ત્યાં હું અને મારા જે ડીવાયસપી છે ભચાઉ શ્રી સાગર સાંભળા અને ભચાઉ ડિવિઝનની અલગ અલગ પોલીસની ટીમો LCB અને SOG જિલ્લાની એ બધી અલગ અલગ ટીમો જે છે આ બેન જે ગુમ થઈ એની તપાસમાં લાગી ગઈ હતી। એમાં ટોટલ 10 ટીમો અલગ અલગ બનાવવામાં આવેલ હતી અને એ 10 ટીમો અલગ અલગ દિશાઓમાં આ બેન બાબતમાં તપાસ ચાલુ કરી। જ્યારે તપાસ ચાલુ કરી ત્યારે સૌથી પહેલા જે જ્યાં બેનનું ઘર છે એમની આગળ જઈને જે એક પ્રાઇવેટ મકાન આવે છે એ પ્રાઇવેટ મકાનમાં જે એક CCTV બહારના વ્યૂનો લાગેલો છે, રોડ સાઇડ વ્યૂનો, એ પોલીસ માટે સૌથી અગત્યનું હતો, જેનાથી પોલીસને જે છે એમાં લિંક મળવાનું ચાલુ થયું। આ CCTV ફૂટેજના આધારે સૌથી પહેલા એવી ખબર પડી કે એક વ્યક્તિ છે જે સવારના સમયમાં એક ટ્રોલી બેગ લઈને જેમાં વસ્તુ ભરેલી હોય એવું લાગતું હોય એ પહેલાં બેનના ઘરેથી બહારથી જે છે નીકળી રહ્યા છે જે રસ્તા ઉપર। એના પછી જે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી અને એ અલગ અલગ ટીમો અલગ અલગ દિશામાં જે તપાસ કરતી હતી એમાં જે હમણાં જ સમયમાં અને ગઈકાલે જ જે ભચાઉ ટાઉનમાં જે CCTV ઘણા સમયથી બંધ હતા એ CCTV જે છે ભચાઉ પોલીસ અને ભચાઉ SDPOના પ્રયાસથી જે ચાલુ કરવામાં આવ્યા એ બધા CCTV ફૂટેજ આધારે આ બનાવનું જે છે લિંકઅપ પોલીસને મળવા લાગ્યું। અને એમાં સૌથી અગત્યનું જે જ્યારે બનાવ બન્યો એના બેકમાં જોતા જોતા જે પાછળની ફૂટેજ જોતા હતા એનાથી એવી ખબર પડી કે જે વ્યક્તિ ટ્રોલી બેગ લઈને સવારે બેનના ઘરેથી નીકળે છે એ વ્યક્તિ જે છે બેનના ઘરની આજુબાજુ છેલ્લા 14-16 કલાક દરમિયાન પણ જે છે રેકી કરતો હોય છે। અને એમાં બેનના મૂવમેન્ટ્સ, કઈ જગ્યાએ બેન મૂવમેન્ટ્સ છે, શું છે, ક્યારે ઘર બંધ થાય છે, ક્યારે ખુલે છે, એ બધી વસ્તુઓની જે છે વ્યક્તિ કન્ટિન્યુઅસ રેકી કરતું હોય છે। અને એની સાથે સાથે જ્યારે પાછળના અલગ અલગ ફૂટેજ જોતા હોય ત્યારે એમની પાસે આ મૂવમેન્ટ જે છે એ બસ સ્ટેન્ડ ઉપર પણ ઉતરે છે, ત્યાં એક ફોર વ્હીલમાં આવે અને પછી ત્યાં ઉતરે અને એ રીતનું પ્રતીત કરે કે કોઈ જગ્યાએ એમનો કોઈ માણસ જે છે એમને મૂકીને ગયો। અને પછી જે જ્યારે બનાવ બન્યો એના પછીની વિગત જોતા પણ જે છે ભાઈ બસ સ્ટેન્ડથી જે નીકળે છે એવી રીતનું આખું ચિત્ર દર્શિત થતું હતું। અને જ્યારે ટ્રોલી બેગ લઈને જાય છે, ટ્રોલી બેગ લઈને જાય અને પછી જ્યાં સુધી કસ્ટમ 4 રસ્તા ઉપર પહોંચે એમાં એક રિક્ષાની મદદ લે છે અને છેલ્લું જ્યાં રિક્ષા એમને મૂકે એ જગ્યાથી બસ સ્ટેન્ડ પહોંચવામાં એમને 10 મિનિટ જેટલું વાર લાગે અને 10 મિનિટ દરમિયાન જે છે ટ્રોલી બેગ એમાંથી ગાયબ થઈ જાય છે। એના જે હાથમાં જે વસ્તુ હતી એ કોઈ વસ્તુ હોય નહીં અને ખાલી એક બેગ હોય છે જે કોલેજ બેગ ટાઈપનું હોય। એ આખી વિગત જોતા જે છે અલગ અલગ દિશાઓમાં જે પોલીસની તપાસ ચાલતી હતી એ તપાસ દરમિયાન જે છે પોલીસે લગભગ 170થી વધારે CCTV કેમેરાની ચકાસણી કરી, જેમાં 2000 કલાકથી વધારાનું બેકઅપ પણ જે છે પોલીસની અલગ અલગ ટીમો દ્વારા શોધવામાં આવેલ। એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સથી પણ જે છે અમારી અલગ અલગ બધી ટીમો લાગેલી હતી અને ટેકનિકલ સર્વેલન્સ ઉપર પણ જે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતી હતી। એ દરમિયાન ગઈકાલે સાંજે જે છે જે અમારા અધિકારીને હકીકત મળેલ કે જે જગ્યાએ છેલ્લે જ્યાં રિક્ષાવાળા એમને મૂક્યું હતું એ જગ્યા ઉપર જે એક વિશાળ કોમ્પ્લેક્સ આવેલો છે એ વિશાળ કોમ્પ્લેક્સમાં એક શટર બંધ કરીને એક જે દુકાન છે જ્યાં તાળો લાગેલો છે ત્યાંથી એક ગંધ આવે, વાસ આવે છે। એ શટરને ખોલતા એ ત્યાં અંદરમાં જે છે એક ટ્રોલી બેગ મળી આવેલ, જેમાં એક અને ખોલતા એમ જે લાશ મળી આવેલ છે એ જેઠીબેનની હતી। અને આની આખી વિગત જોતા જેની દુકાન હતી એ દુકાન માલિકને સંપર્ક કરવામાં આવેલ અને એના પછી જે છે આ આખા બનાવની જે છે
कड़ियो खुलवा लागे। एमा जे जेनी दुकान हती एमनु जे छोकरो छे जेनु नाम छे राजू गणेश भाई चांगा जे वोंदड़ा गामना रहवासी छे, एमनी पूछपरछ दरमियान जे छे पुलिस ने हकीकत मळे कि आ जे राजू गणेश भाई चांगा छे ए बेसिकली एक स्किन नी बीमारी थी ग्रसित होय, जेना कारणे जे छे एमना लग्न करवामां एमने तकलीफ पड़ती होय। तो एना दरमियान जे छे जे गाममां रहे छे એ ગામમાં જ એમની કૌટુંબિક એક બેન છે, કૌટુંબિક જે એક લેડી છે જેનું નામ રાધિકાબેન, ડોટર ઓફ વેરસીભાઈ ચાંગા, એમની સાથે એમનું જે છે ઇન્ફોર્મલી સંબંધ હોય, જેના લીધે જે છે એ લોકો બંને એમ કૌટુંબિક નાતે લગ્ન નહીં કરી શકતા હોય પણ સાથે રહેવાનું થતું હોય, એટલે એ લોકો થોડા સમય પહેલાં એક પ્લાન બનાવ્યો હતો જેમાં કોઈ પણ રીતે કોઈ હાડકાની વ્યવસ્થા કરીને એમની છોકરીના ઘરે જે છે એક આગ સળગાવવાનું એક આખું સીન ક્રિએટ કરવાનું, જેના લીધે લોકોમાં એવું પ્રતીત થાય કે રાધિકાબેન સળગી ગયા છે અને એ લોકોનો ભાગવાનો પ્રયાસ હતો। પણ આ જે હાડકા લાવવાનું જે પ્રયાસ હતું જેમાં થોડા સમય પહેલાં સામખ્યાળીની એક કબ્રિસ્તાનમાં એક કબર ખોદવાનો એક પ્રયાસ થયો હતો, એ જ્યારે કબર ખોદવાનો પ્રયાસ થયો એમાં એમને હાડકાનો મળવામાં સફળતા નહીં મળી, જેના લીધે પહેલું જે હાડકાનું પ્લાન હતો કબ્રિસ્તાનમાંથી એમાં એ અસફળ થયા। જ્યારે એમાં અસફળ થયા પછી એમનું એવું પ્લાન થયો, એ રીતે રાધિકાબેનની હાઇટ છે, એમનું જે સ્ટ્રક્ચર છે, બોડી સ્ટ્રક્ચર, એવી જ રીતની કોઈ એક મહિલાને ગોતીને એમનું માર મારીને એ મહિલાનું જે છે ત્યાં એમના ઘરે સળગાવવાનો પ્લાન કરવાનો એક પ્લાન કરેલો હતો। એના આધારે બચાવમાં જે છે રાજુ ગણેશ ચાંગા જે છે રેકી ચાલુ કરેલ હતી અને એ રેકી દરમિયાન માંડવી ચોકમાં જે છે આ જે મરણ જનાર બેન છે જે જેઠીબેન એમનું સંપર્ક થયો, એમને સાથે એક વખત વાતચીત થઈ જેમાં કોઈ મકાન ભાડા બાબત રાખવામાં જ્યારે વાતચીત કરેલ ત્યારે એમને ખબર પડેલ કે માજી જે છે એકલા રહે છે અને એમને સાથે કોઈ રહેતો નથી। એ દરમિયાન જે છે આ આખું પ્લાન ક્રિએટ કરેલ અને 3 તારીખે સવાર દરમિયાન જ્યારે રાત્રે સવારના દરમિયાન જ્યારે માજી ઊંઘીને બારે આવેલ ત્યારે આ વ્યક્તિ જે છે રાજુ ચાંગા એ માજીના ઘરે ત્યાં બારે જ ઊભો હતો અંદરમાં ભાગે, અને જેમ માજી આવેલ તો તાત્કાલિક એમનું મોઢું પકડેલ અને ગળો દબાવીને જે છે ત્યાં અંદર લઈને એનું મૃત્યુ નિપજાવેલ હતી। જેમ મૃત્યુ નિપજાવેલ તાત્કાલિક ટ્રોલીમાં બેગમાં માજીને એમના રાખી દીધેલ, પેક કરેલ અને પછી ટ્રોલી લઈને નીકળી ગયો હતો। પ્લાન પ્રમાણે એમનું એવું પ્લાન હતો કે જેમ ટ્રોલી લઈને પછી જ્યારે એમની દુકાને રાખેલ ત્યારે સાંજના સમયમાં જે છે આ ટ્રોલી લઈને જે સળગાવવાનો પ્લાન ક્રિએટ કરેલ હતો પણ એમાં એ અસફળ રહેલ, કારણ કે જ્યારે પોલીસને માજીના ગુમ થયેલની જાહેરાત થઈ ત્યારે તાત્કાલિક DYSP ભચાઉના નેતૃત્વમાં જે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી એ બધી ટીમો અલગ અલગ દિશાઓમાં જે શોધખોળ કરતી હતી અને દરેક જગ્યાએ ભચાઉના ટાઉન વિસ્તારમાં, હાઈવે વિસ્તારમાં અને આજુબાજુના વિસ્તારમાં પોલીસની પ્રેઝન્સ હતી, જેના લીધે એ અલર્ટ થયેલ અને એમને પોતાના પ્લાનમાં સફળ થવાનું કોઈ પ્રયાસ થયેલ નથી અને કોઈ સફળતા મળેલ નથી, જેના લીધે લાશ ત્યાંને ત્યાં પડેલ રહી। અને એની સાથે સાથે રાત્રિ દરમિયાન પણ જ્યારે એમનું બીજો પ્લાન હતો કે રાત્રિ દરમિયાન પણ લઈ શકે પણ રાત્રિ દરમિયાન પણ જે પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવેલ હતી અને જે જગ્યાએ લાશ પડેલ તે આજુબાજુના વિસ્તારોમાં પણ પોલીસનું જે મૂવમેન્ટ ચાલતું હતું, ત્યાંનો ગાડીનો પેટ્રોલિંગનું મૂવમેન્ટ ચાલતું હતું, એમાં પણ જ્યારે અસફળ રહેલ ત્યારે જે છે જે આ બધી વસ્તુમાં સફળ રહેલ અને પોલીસ દ્વારા જે તાત્કાલિક જે લાશની માહિતી મળેલ એના આધારે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે જે આરોપીને તાત્કાલિક એમાં પકડી પાડવામાં આવેલ છે, જે આરોપી અત્યારે આખું પ્લાન ઘડ્યો અને જે બનાવને નિપજાવેલ છે એમાં ટોટલ 2 આરોપી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે, જેમાં ફર્સ્ટ આરોપી રાજુ ગણેશભાઈ ચાંગા અને સેકન્ડ રાધિકાબેન વેરસીભાઈ ચાંગા બંને વોંદડા ગામના રહેવાસી છે અને કૌટુંબિક પણ થાય છે। આ આખી બનાવની વિગત છે, જે બનાવ થયો છે એમાં પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે, એમાં અત્યારે તપાસ જે છે PI ભચાઉ SG ખાંભલા કરી રહ્યા છે અને આખા બનાવની વિગત જોઈએ તો જે ભચાઉ ટાઉનમાં નગરપાલિકાના સહયોગથી પોલીસ દ્વારા SDPO ભચાઉ અને PI ભચાઉની મહેનતથી જે CCTV કેમેરા ફરીથી રીસ્ટાર્ટ કરવામાં આવ્યા છે એ ઘણા બધા પોલીસને મદદગારી થયા છે, અને એની સાથે સાથે ખાસ કરીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ જે છે જે પ્રાઇવેટ વ્યક્તિના મકાનના બારે જે CCTV લાગેલ હતો એમનું પણ ખૂબ ખૂબ આભારી છે કે એના કેમેરાના સહયોગથી જે સૌથી ફર્સ્ટ લીડ મળી એટલે આ વ્યક્તિને જે છે જિલ્લા પોલીસ દ્વારા 5,000 રૂપિયાનો એક ઇનામ પણ પ્રોત્સાહન રૂપે આપવામાં આવી રહ્યો છે, અને એની સાથે સાથે
આખી ટીમ દ્વારા જે એમાં મહેનત કરવામાં આવેલ છે અને ઝડપથી આ જે ગુનો શોધવામાં આવ્યો છે એના સંદર્ભે જિલ્લા પોલીસ દ્વારા આખી ટીમને 20,000 રૂપિયા પણ જે છે પ્રોત્સાહન ઇનામ રૂપની આપવામાં આવ્યો છે।